નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડિયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 22મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે। તો શરૂ કરીએ આજનો વિડિયો। સૌથી પહેલા તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો। ઈ બુક્સ મળશે તમને, આ ઉપરાંત ડેઇલી ટેસ્ટ મળશે, વીકલી ટેસ્ટ મળશે, ઉપરાંત વીકલી ઈ બુક્સ પણ મળશે, મંથલી ઈ બુક પણ મળશે અને ડેઇલી જે આપણા કરંટ અફેર હોય છે એની લેક્ચરની પીપીટી પણ તમને મળશે। તો આ બધું જ છે તમને કેટલામાં મળશે તો કે 499 રૂપિયામાં। 499માં તમને 6 મહિનાની વેલિડિટી મળશે, એટલે આવનારા 6 મહિના સુધી તો તમે બધું જોઈ શકશો। આ ઉપરાંત જૂનું જેટલું પણ 1 વર્ષનું કન્ટેન્ટ છે બરાબર, એ તમે ફ્રી ઓફ કોસ્ટ જોઈ શકશો। જેમ કે 1 વર્ષની જૂની પીડીએફ છે અવેલેબલ છે બરાબર। આ ઉપરાંત જૂની 6 મહિનાની ટેસ્ટ છે એ બધી તમે એક્સેસ કરી શકશો। તો આ બધું જ કન્ટેન્ટ છે તમને એમાં મળી જશે। ઓકે, ઉપરાંત તમને જો કદાચ અત્યારે તમે જીએસઆરટીસી ની ભરતીમાં ફોર્મ ભરેલા હોય બરાબર, જીએસઆરટીસી ને અત્યારે ડ્રાઈવર કંડક્ટરની ભરતી ચાલુ છે, તો એનો કોર્સ આપણામાં અવેલેબલ છે। ડેમો લેક્ચર્સ છે અપલોડ થઈ ચૂક્યા છે દરેક સબ્જેક્ટની અંદર। તો તમે કોર્સ લેવો હોય તો 1599 રૂપિયા અત્યારે પ્રાઇસ છે। જેમને પણ ઈચ્છા છે વહેલી તકે જોડાઈ શકે છે। જેમ જેમ કોર્સ કમ્પ્લીટ થશે એમ એમ આની પ્રાઇસ વધી જશે। શરૂ કરીએ આજનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા દેશનું ચંદ્ર પરનું જે મિશન છે એનું નામ હતું લુના 25। આ લુના 25 મિશન છે બરાબર, એ ફેલ થઈ ગયું, નિષ્ફળ થઈ ગયું છે બરાબર। તો આ કયા દેશનું મિશન હતું? આ હતું રશિયાનું। રશિયાના રાષ્ટ્રપતિ અત્યારે કોણ છે બરાબર? પ્રેસિડેન્ટ એટલે કે રાષ્ટ્રપતિ કોણ છે અત્યારે તો કે વ્લાદિમીર પુતિન। ઓકે, તો એને પણ યાદ રાખીશું। ઓકે, અત્યારે રશિયા યુક્રેન વોર ચાલે છે, તો કદાચ રશિયાના રાષ્ટ્રપતિ પણ એવું તો રેર કેસમાં પૂછે। ઓકે, પણ છતાં પણ આપણે રશિયા વિશે થોડું ઘણું યાદ રાખીશું। ઓકે, યાદ રાખીશું કેના સંદર્ભમાં યાદ રાખીશું તો કે અંતરિક્ષના સંદર્ભમાં યાદ રાખીશું। જેમ કે રશિયા છે બરાબર, એણે પોતાનો સૌથી પહેલો સેટેલાઇટ લોન્ચ કર્યો હતો, એ કયો હતો તો કે સ્પુતનિક 1। સ્પુટનિક 1 નામનો સેટેલાઇટ લોન્ચ કર્યો હતો, મોસ્કોથી લોન્ચ કર્યો હતો। આ ઉપરાંત છે રશિયા છે જે અગાઉ સોવિયત યુનિયનના નામથી ઓળખાતું હતું, જેને યુએસએસઆર પણ કહેતા હતા આપણે। તો એના તરફથી અંતરિક્ષમાં જનાર સૌથી પહેલા વ્યક્તિ કોણ હતા રશિયા તરફથી તો કે યુરી ગાગરીન હતા। 1961 આજુબાજુ છે તેઓ અંતરિક્ષમાં ગયેલા હતા। 1961માં અંતરિક્ષમાં જનાર તેઓ સૌથી પહેલા વ્યક્તિ હતા। ક્લિયર? ઉપરાંત રશિયા છે બરાબર, એણે આ લુના 25 મિશન કર્યું બરાબર, એની પહેલા એણે કયું ચંદ્ર લેન્ડર વાળું મિશન કર્યું હતું કે જેમાં લેન્ડર અને રોવર મૂક્યા હતા તો કે લુના 24। એ ક્યારે કર્યું હતું તો કે એ કર્યું હતું 1969માં બરાબર। તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખવાના થાય। બીજું શું યાદ રાખશું તો કે આ મિશન અત્યારે જે ફેલ થયું એ રશિયા ક્યારે લોન્ચ કર્યું? 11 ઓગસ્ટે। અને સોયુઝ 2.1B નામના રોકેટની મદદથી લોન્ચ કર્યું હતું, જે આપણા જીએસએલવી રોકેટ કરતા ઘણું ફાસ્ટ હતું બરાબર, પરંતુ એ નિષ્ફળ રહ્યું અત્યારે। તો જીએસએલવી છે અત્યારે હવે 23 તારીખે એટલે કે આવતીકાલ સુધીમાં છે ચંદ્રની ધરતી પર લેન્ડ કરશે। 23 ઓગસ્ટ 2023 નો જે દિવસ છે આપણા માટે ઐતિહાસિક બનશે બરાબર। આપણું મિશન છે, આપણે પ્રાર્થના કરીએ કે આપણું આ મિશન છે આ વખતે સફળ થાય બરાબર। રશિયાએ તો છે ઓકે 40 વર્ષનો ગેપ લઈ લીધો, એક વખત એનું ચંદ્રનું મિશન ફેલ ગયું એટલે, પણ આપણે માત્ર કેટલા વર્ષનો ગેપ લીધો તો કે માત્ર 4 વર્ષનો। 2019માં જ આપણે ચંદ્રયાન 2 લોન્ચ કર્યું હતું અને હવે 2023માં આપણે ફરી પાછા ચંદ્રયાન 3 ઉપર આવી ગયા છીએ। ચંદ્રયાન 3 પાછું આપણે મોકલી દીધું છે ચંદ્ર ઉપર। ક્લિયર? આ બધા પોઈન્ટ આપણે યાદ રાખીશું। નેક્સ્ટ ક્વેશ્ચન આપણી સામે આવી ગયો છે, હાલમાં જ કયા દેશના પ્રધાનમંત્રી દ્વારા યુનિવર્સલ પેન્શન યોજનાની શરૂઆત કરવામાં આવી છે? યુનિવર્સલ એટલે કે આમાં કોઈ પણ જોડાઈ શકે, 18 થી લઈને 50 વર્ષ સુધીનો કોઈ પણ નાગરિક હશે જે આની અંદર જોડાઈ શકશે। તો યુનિવર્સલ પેન્શન યોજના શરૂ કરી છે બાંગ્લાદેશની સરકારે। તો આન્સર આવશે ઓપ્શન બી બાંગ્લાદેશ। બાંગ્લાદેશના જે પ્રધાનમંત્રી છે શેખ હસીના, એ તમે ઇમેજમાં જોવો છો, છે શેખ હસીના। ત્યાં રાષ્ટ્રપતિ કોણ છે? રાષ્ટ્રપતિ છે અત્યારે મોહમ્મદ શાહબુદ્દીન ચપ્પુ અથવા તો છપ્પુ પણ કહે છે ઘણી વાર। તો મોહમ્મદ શાહબુદ્દીન ચપ્પુ છે અત્યારે ત્યાં રાષ્ટ્રપતિ નવા જ બન્યા। ક્લિયર? તો એમને પણ યાદ રાખીશું।
બાકી 18 વર્ષ કે તેથી વધુ ઉંમરનો કોઈ પણ નાગરિક છે આ પેન્શન યોજના જોડાઈ શકે છે. 50 વર્ષ સુધીનો નાગરિક આની અંદર ભાગ લઈ શકે છે. અને આની અંદર જે માસિક પ્રીમિયમ ભરવું પડશે 60 વર્ષ બાદ નિવૃત્તિ સમયે છે એ પેન્શન એમાંથી મેળવશે. ક્લિયર? બાકી બાંગ્લાદેશ વિશે 3 અગત્યના પોઈન્ટ હું અહીં તમને રિવાઇઝ કરાવું છું. જેમ કે બાંગ્લાદેશના કેપ્ટન છે તમીમ ઇકબાલ, એમણે પોતાની નિવૃત્તિ છે એ જાહેર કરી દીધી છે, તો એ યાદ રાખશું. બાંગ્લાદેશના ક્રિકેટ ટીમના કેપ્ટન હતા તમીમ ઇકબાલ, એમણે નિવૃત્તિની જાહેરાત કરી દીધી. અમેરિકા અને બાંગ્લાદેશ બંનેની નૌસેના વચ્ચે છે ટાઈગર શાર્ક 40 નામનો યુદ્ધાભ્યાસ થયેલો છે. આ બહુ અગત્યનો ક્વેશ્ચન છે. અમેરિકા અને ભારત છે બરાબર, એ પણ એક આવો જ અભ્યાસ કરે છે, ટાઈગર ટ્રાયમ્ફ નામથી કરે છે. અને આ અમેરિકા બાંગ્લાદેશ છે બરાબર, એ બંને ટાઈગર શાર્ક નામથી આ યુદ્ધાભ્યાસ કરે છે. આ બે યાદ રાખીશું. બાકી ભારતે બાંગ્લાદેશને કઈ હમણાં આપ્યું તો કે આપ્યા ને 20 બ્રોડ ગેજ લોકોમોટિવ આપ્યા હતા બરાબર, યાદ છે બધાને? 20 બ્રોડ ગેજ લોકોમોટિવ આપણે કોને આપ્યા તો કે બાંગ્લાદેશને આપેલા છે. તો આ બધા જ મુદ્દા છે આપણે યાદ રાખવાના છે. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ, ફીફા મહિલા ફૂટબોલ વર્લ્ડ કપ 2023 નું ટાઇટલ હાલમાં કોણે જીત્યું છે? તો ફીફા મહિલા ફૂટબોલ વર્લ્ડ કપ 2023 નું હાલમાં જીતી લીધું છે. કોણે જીત્યું છે તો કે સ્પેને જીતી લીધું. ઓપ્શન બી આપણો અહીંયા આન્સર થશે. સ્પેને છે ફાઇનલમાં કોને હરાવ્યું એવું પણ પૂછે તમને, તો ફાઇનલમાં હરાવ્યું ઇંગ્લેન્ડને. ઇંગ્લેન્ડને ફાઇનલમાં હરાવ્યું. અચ્છા, આનું આયોજન ક્યાં થયું? આ ફીફા મહિલા ફૂટબોલ વર્લ્ડ કપ છે બરાબર, એ 2 લોકેશનમાં યોજાયો હતો બરાબર. એક તો ઓસ્ટ્રેલિયા બરાબર, અને બીજું કયું હતું યાદ છે કોઈને? ન્યુઝીલેન્ડ. ઓકે, તો આ બંને લોકેશનમાં યોજાયેલો હતો બરાબર. પણ ફાઇનલ મેચ ક્યાં રમાણી એવું પૂછે બરાબર, તો ત્યારે બે નહીં લખવાનું, ત્યારે માત્ર ઓસ્ટ્રેલિયા જ લખવાનું. કેમ કે ફાઇનલ મેચ છે ઓસ્ટ્રેલિયામાં રમાઈ હતી. ક્યાં રમાઈ હતી તો કે સિડની ઓલિમ્પિક સ્ટેડિયમમાં. ઓકે, તો ત્યાં રમાઈ હતી. ક્લિયર? તો આટલું યાદ રાખીશું. તો કેટલા મુદ્દા છે આમાંથી યાદ રાખવાના છે. એક તો ફીફા મહિલા ફૂટબોલ વર્લ્ડ કપ એનું આયોજન, એનું ટાઇટલ કોણે જીત્યું તો કે સ્પેન. ફાઇનલમાં કોને હરાવ્યું કે ઇંગ્લેન્ડને બરાબર. આમાં આનું જે ફાઇનલ મેચ છે એની સિડની ઓલિમ્પિક સ્ટેડિયમની અંદર રમાઈ હતી. અને આનું આયોજન છે કુલ 2 દેશોમાં થયું, ઓસ્ટ્રેલિયા અને ન્યુઝીલેન્ડ. તો આ તો થઈ વાત ફીફા મહિલા ફૂટબોલ. આવી ફીફાની અગત્યની ટુર્નામેન્ટો તમને હું યાદ રખાવી દઉં. જેમ કે અંડર 17 ફીફા વુમન્સ વર્લ્ડ કપ છે બરાબર, એ ક્યાં થવાનો છે? એ 2024માં થશે. નેક્સ્ટ યર ડોમિનિકન રિપબ્લિકમાં થશે. ક્લિયર? આ 24નો અંડર 17 મહિલા વર્લ્ડ કપ. અંડર 17માં પુરુષોનો પૂછે બરાબર, તો એ અગાઉ પેરુમાં થવાનો હતો, પણ હવે ક્યાં થશે તો કે ઇન્ડોનેશિયા. ઇન્ડોનેશિયાનો હમણાં જ 17 ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ ગયો. ત્યાં ડચ લોકોનું શાસન હતું, એ યાદ રાખીશું આપણે. ઓકે, અને બાકી ફીફા અંડર 20 પુરુષ વર્લ્ડ કપ છે ઓકે 2023નો આ આયોજન થઈ ગયું. આનું વિજેતા કોણ બન્યું? ઉરુગ્વે બન્યું. અને આનું આયોજન ક્યાં થયું તો કે આર્જેન્ટિનામાં આયોજન થયું. એવી જ રીતે અંડર 20 મહિલા વર્લ્ડ કપ છે એ હવે પછી 2024માં રમાશે બરાબર. ક્યાં થશે તો કે કોલંબિયામાં થશે. અને ફીફાનો જે પુરુષોનો મેન્સ વર્લ્ડ કપ હોય છે, અહીંયા મહિલા વર્લ્ડ કપ થઈ ગયો અત્યારે બરાબર, અને એમાં સ્પેને ટાઇટલ જીતી લીધું. હવે પુરુષોનો બાકી છે, એ કુલ 3 દેશોમાં થશે. કયા કયા? અમેરિકા, મેક્સિકો અને કેનેડામાં. તો એ હવે થશે, અને જ્યારે વિજેતા કોઈ બનશે ત્યારે આપણે એમાં વાત કરી લેશું. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે ફીફા મહિલા ફૂટબોલ વર્લ્ડ કપ, એમાં ગોલ્ડન ગ્લોવ પુરસ્કાર મેળવનાર મેરી ઇયરપ્સ એ કયા દેશના છે? તો ફીફાની અંદર છે જે મહિલા ફૂટબોલ વર્લ્ડ કપ રમાણો, એમાં ગોલ્ડન ગ્લોવ પુરસ્કાર કોને મળી ગયો એ પણ આપી દીધું કે મેરી ઇયરપ્સને આ પુરસ્કાર મળેલો છે. કહેવાનું એટલું છે કે કયા દેશના છે તો તે ઇંગ્લેન્ડના છે. તો આન્સર આવશે ઇંગ્લેન્ડ. ક્લિયર? તો ઇંગ્લેન્ડના છે તે મેરી ઇયરપ્સ. એમને હાલમાં જ આ પુરસ્કાર મળેલો છે બરાબર, ગોલ્ડન ગ્લોવ પુરસ્કાર. ફીફાની કેટલામી આવૃત્તિ હતી એવું પણ પૂછે તો યાદ રાખી લેજો, 9મી આવૃત્તિ હતી વર્લ્ડ કપની. ઓકે, આયોજન ઓસ્ટ્રેલિયા ન્યુઝીલેન્ડમાં થયેલું. ગોલ્ડન ગ્લોવ પુરસ્કાર મેરી ઇયરપ્સને મળેલો, ઇંગ્લેન્ડના ખેલાડી છે. ગોલ્ડન બોલ પુરસ્કાર કોને મળ્યો તો કે એટાના બોન માર્ટીને મળ્યો છે, એ સ્પેનના ખેલાડી છે. અને ગોલ્ડન બૂટ પુરસ્કાર કોને મળ્યો તો કે જાપાનના હિનાતા મિયાઝાવાને મળેલો છે. બસ આટલા
3-4 પુરસ્કારો યાદ રાખશો, આમાંથી તમારા ક્વેશ્ચન છે જીપીએસસી વાળા પણ આવી જશે. ક્લિયર? બહુ વધારે ડીપમાં નથી. આઈસીસી ક્રિકેટ દ્વારા ક્રિકેટ વર્લ્ડ કપ 2023 માટે લોન્ચ કરવામાં આવેલા મેસ્કોટનું નામ છે. તો મેસ્કોટ હમણાં જ લોન્ચ કરવામાં આવ્યો છે, એનું નામ છે ક્રિપ્ટોવર્સ. ક્રિપ્ટોવર્સ નામનો મેસ્કોટ છે, હાલમાં જ આઈસીસીએ લોન્ચ કર્યો છે. ક્યાંથી લોન્ચ કર્યો હતો કે હરિયાણાના ગુરુગ્રામ ખાતે એક ઇવેન્ટ થઈ હતી આઈસીસીની, ત્યાંથી છે આ મેસ્કોટને લોન્ચ કરવામાં આવેલો છે. 2 જણા દેખાય છે આની અંદર મેસ્કોટની ક્રિપ્ટોવર્સની અંદર. એક પ્રકારના કાર્ટૂન જ છે, બરાબર. એક ફિમેલ કાર્ટૂન છે, એક મેલ કાર્ટૂન છે, અને બંને છે ઇક્વાલિટી દર્શાવે છે કે સ્ત્રી પુરુષમાં અત્યારે કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી. ઓકે, તો એ વસ્તુ આ ક્રિપ્ટોવર્સ નામનો મેસ્કોટ દર્શાવી રહ્યું છે, બરાબર. તો આ આટલી વસ્તુ છે આમાંથી યાદ રાખવાની. બાકી આ એક ક્વેશ્ચન એવો પૂછે કે ભાઈ આ આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપ 2023 નો થવાનો જ ક્યાં, લોકેશન તો કહી દો સાહેબ. તો એ આપણા ભારતમાં જ થાય છે અને બધાને ખબર જ છે. તો અત્યારે આની એડવર્ટાઇઝમેન્ટ યુટ્યુબમાં બધામાં બહુ આવતી હશે. ક્લિયર? તો આ પ્રશ્ન નો આવડે એવું ના બને. ચલો એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. તો 9મી કોમનવેલ્થ પાર્લામેન્ટરી એસોસિએશન કોન્ફરન્સનું આયોજન ભારતના કયા શહેરમાં કરવામાં આવ્યું સાહેબ, એવો પ્રશ્ન છે. તો 9મી કોમનવેલ્થ પાર્લામેન્ટરી એસોસિએશનની કોન્ફરન્સ છે, આવૃત્તિ કેટલામી છે? તો કે 9મી આવૃત્તિ છે આની. તો આનું આયોજન થયું રાજસ્થાનના ઉદયપુર ખાતે. ધ્યાન રાખજો, નવી દિલ્હી હોય તો બધામાં નવી દિલ્હી ના આવતું હોય, બરાબર ને. તો અહીંયા ઉદયપુર આપણો આન્સર થશે. હાલમાં જ છે આ ઓગસ્ટ 2023 દરમિયાન 9મા કોમનવેલ્થ પાર્લામેન્ટરી એસોસિએશન આયોજન ભારતમાં કરવામાં આવ્યું. ભારત આની અધ્યક્ષતા કોણે કરી, આની ઉદ્ઘાટન કોણે કરેલું? તો કે આપણા ભારતના લોકસભાના સ્પીકર છે ઓમ બિરલા, એમણે કર્યું છે. એમની લોકસભાની બેઠક છે કઈ હતી? તો કે કઈ બેઠક ઉપરથી જે ચૂંટણી જીત્યા હતા? તો કે રાજસ્થાનની કોટા બેઠક ઉપર પેલા છે લોકસભાના સ્પીકર છે ઓમ બિરલા, એમને યાદ રાખી. ક્લિયર? બાકી 9મા કોમનવેલ્થ પાર્લામેન્ટરી એસોસિએશન કોન્ફરન્સનું આયોજન રાજસ્થાનના ઉદયપુર ખાતે કરવામાં આવેલું છે. અને થીમ પણ છે સ્ટ્રેન્થનિંગ ડેમોક્રેસી એન્ડ ગુડ ગવર્નન્સ ઇન ડિજિટલ એજ. આ એની થીમ છે, થીમ યાદ રાખીશું. બાકી કોમનવેલ્થ પાર્લામેન્ટરી એસોસિએશન છે, બરાબર, એ 1911માં સ્થપાયેલું હતું અને મતલબ યુકેના લંડનમાં આવેલું છે. 4-5 પોઈન્ટ છે, આપણે યાદ રાખીએ તો આમાંથી આપણા ક્વેશ્ચન આવી જાય. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. ધર્મ અથવા માન્યતા પર આધારિત હિંસાના કૃત્યોના પીડિતોની યાદમાં આંતરરાષ્ટ્રીય દિવસ કરવામાં આવેલી. આજે 22 ઓગસ્ટ છે. 22 ઓગસ્ટ આ દિવસ ઉજવે છે યુનાઇટેડ નેશન્સ દ્વારા. આ દિવસ ઉજવવામાં આવે છે. ધર્મ અથવા માન્યતા પર આધારિત હિંસાના કૃત્યોના પીડિતોની યાદમાં આ આંતરરાષ્ટ્રીય દિવસ 23મી ઓગસ્ટે ઉજવવામાં આવે છે. સૌથી પહેલી વખત 2019માં ઉજવાયેલો છે. અંગ્રેજીમાં પણ નામ યાદ રાખી લેશું. ઇન્ટરનેશનલ ડે commemorating the victim of act of violence based on religion or એનું અંગ્રેજીમાં નામ છે, એ પણ આપણે યાદ રાખીશું. ઉર્જા દિવસ ક્યારે ઉજવાયેલો? 20 ઓગસ્ટ છે. આ મારે કહેવાનું રહી ગયું હતું, ત્યારે રાષ્ટ્રીય સદભાવના દિવસ પણ હતો. ક્લિયર? રાષ્ટ્રીય સદભાવના દિવસ છે એ 20 હોય છે. ક્લિયર? એની સાથે સાથે જ છે, બરાબર, આ 20 ઓગસ્ટે અક્ષય ઉર્જા દિવસ પણ આવે છે. તો ઓપ્શન આપણો આન્સર થશે. હાલમાં જ 20 ઓગસ્ટ 2000 રોજ છે રિન્યુએબલ એનર્જી જાગૃતતા ફેલાવવા માટે અક્ષય ઉર્જા દિવસ કરવામાં આવે છે. સૌથી પહેલી વખત 2004માં ઉજવાયેલો છે. અને બાકી 20 ઓગસ્ટે રાજીવ ગાંધી આપણે સદભાવના દિવસ તરીકે ઉજવીએ. 1991માં એમને ભારત રત્ન મળ્યો. કોની વાત કરું છું? રાજીવ ગાંધી, બરાબર. વર્લ્ડ અંડર-20 ચેમ્પિયનશિપ, એમાં ભારતના કયા ખેલાડીએ ગોલ્ડ મેળવેલો? હવે અહીં તમને જેટલા પણ ખેલાડી આપ્યા છે ને એ બધા કુસ્તીના છે, પહેલા તો એ વાત, બરાબર. હવે અહીંયા તમને કોઈ કુસ્તીનો ખેલાડી ન આપ્યો હોય ને તો તમે એને ઓપ્શનમાંથી ઓમિટ કરી શકો. મેં ઓપ્શનમાં બધા જ ખેલાડીઓ છે, બરાબર, એ કુસ્તીના મુખ્ય છે, કેમ કે જીપીએસસી લેવલની તૈયારી કરીએ સાહેબ આપણે, તો આપણામાં એટલી તો સેન્સ હોય કે અહીંયા ઓપ્શન છે, બરાબર, એ બધા કુસ્તી વાળા જ રાખીએ આપણે. અને આ બધાએ આ ટુર્નામેન્ટની અંદર કોઈક ને કોઈક મેડલ જીતેલા છે. ક્લિયર? પણ આમાં ગોલ્ડ મેડલ જીતનાર એક જ ખેલાડી છે. ઓકે, આ ગોલ્ડ મેડલ જીતનાર ખેલાડીનું નામ છે અંતિમ પંઘલ. ઓકે, અંતિમ પાંગલ અથવા તો નામ છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ અંડર-20
કુસ્તી ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં થયું છે? તો કે જોર્ડનમાં થયું છે. એમાં ભારતે કુલ મેડલ મેળવેલા છે, જેમાં 4 ગોલ્ડ, 3 સિલ્વર અને 7 બ્રોન્ઝ મેડલ છે ભારતે મેળવેલા હતા. આ તો વાત થઈ ગઈ મેડલની. ઓકે, હવે 4 ગોલ્ડ મેળવ્યા છે એક ખેલાડીને તો ખાસ યાદ રાખીશું, કેમ કે મોહિત કુમારે ગોલ્ડ મેળવેલો છે 61 કિલોગ્રામની કેટેગરીની અંદર, મેન્સ ફ્રી સ્ટાઇલ રેસલિંગની અંદર. ઓકે, પછી પ્રિયા મલિકે જીતેલો છે. ઓકે, એમણે 76 કિલોગ્રામની કેટેગરીમાં ગોલ્ડ જીતેલો છે. અંતિમ પંગાલે જીતેલો છે. ઓકે, 53 કિલોગ્રામની કેટેગરીની અંદર. અને 2 ગોલ્ડ મેડલ જીતનાર આ ટુર્નામેન્ટની અંદર 2 ગોલ્ડ મેડલ ગયા વર્ષે પણ એમણે મેળવેલો હતો 2022માં, આ વર્ષે પણ 2 ગોલ્ડ મેડલ મેળવનાર એકમાત્ર ભારતીય વ્યક્તિ બની ગયા છે ઇન્ડિવિજ્યુઅલ. કવિતા, એમણે 62 કિલોગ્રામની કેટેગરી. આ બધા ખેલાડીઓ છે, બરાબર, એને ભારતનું નામ ઊંચું કર્યું છે, એને આપણે યાદ રાખીશું. 4 ગોલ્ડ મેળવનારાની વાત થઈ ગઈ. પછી તમને જો ઈચ્છા હોય વધારે સ્ટડી કરવાની, આમાં ડીપમાં જવાની, આ બાકીના ખેલાડીઓ પણ આપેલા છે, એને પણ તમારે યાદ રાખવા હોય તો યાદ રાખી શકો છો. પણ હું આ 4ના જ નામ યાદ રાખવાનું કરું છું. જીપીએસસીમાં ક્વેશ્ચન આવશે તો આમાંથી આવી જશે. ક્લિયર? પૂર્ણ સેવા વાળાને ને એને બધાને છે ને આવું બહુ મન થાય, બ્રોન્ઝ વાળાને સિલ્વર વાળાને પણ લે. એનું કઈ નક્કી જ ન હોય કે ક્યાંથી પ્રશ્ન પૂછે, જે મનમાં આવે એ લઈ લે. બરાબર, ચલો અગત્યના વન લાઇનર ક્વેશ્ચન છે એને જોઈ લઈએ. તો 3 રાજ્યમાંથી આ એક નવી નવી યોજનાઓ શરૂ થઈ. તો આ વન લાઇનર ક્વેશ્ચનની અંદર આ ત્રણેય રાજ્યની એક એક યોજનાઓ છે, હું અહીંયા લઈ લઉં. ક્લિયર? જેમાં વધારે પડતું કશું કહેવા જેવું છે નહીં. ઓકે, પણ એ યોજના શેના રિલેટેડ છે એ તમને ક્વેશ્ચનમાં જ ખબર પડી જશે. ક્વેશ્ચન મારો થોડોક ડેપ્થમાં હશે કે હાલમાં તાજેતરમાં કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી નિઃશુલ્ક અન્નપૂર્ણા ભોજન પેકેટ યોજના શરૂ કરવામાં આવેલી છે. નામ ઉપરથી ખબર પડે કે આ શેના માટે છે, તો કે ફૂડ વિતરણ માટેની યોજના છે, આ રાજસ્થાનની સરકારે શરૂ કરી. હાલમાં જ કયા રાજ્યની સરકારે આદિવાસી વસ્તીને મુખ્ય રસ્તા સાથે જોડવા માટે ભગવાન બિરસા મુંડા જોડાવ યોજનાની છે. ખાલી એટલું આપું તો યોજના વિશે કઈ માહિતી ન મળે. ભગવાન બિરસા મુંડા યોજના જોડાવ યોજના છે, કોણે શરૂ કરી? મહારાષ્ટ્રએ શરૂ. પણ યોજના રિલેટેડ છે, ક્યારેક એવું પણ પરીક્ષામાં પૂછતા હોય છે. આ યોજના છે આદિવાસી વસ્તી છે એને મુખ્ય રસ્તા સાથે જોડવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં આદિવાસી વિસ્તારના જેટલા રસ્તાઓ છે એને મુખ્ય રસ્તા સાથે કનેક્ટ કરવામાં આવશે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મનરેગામાં નામાંકિત મહિલાઓના બાળકોની દેખભાળ માટે ખુશીના માને ક્રેચ યોજના શરૂ કરવામાં આવી છે? ક્રેચ અથવા તો ક્રેચા યોજના શરૂ કરવામાં આવી છે. કર્ણાટકની સરકારે શરૂ કરી છે. સિદ્ધારમૈયા તેના મુખ્યમંત્રી છે. બરાબર, ટોટલી એમણે આખું જે અરવિંદ કેજરીવાલનું મોડલ છે અપનાવી લીધું છે. બરાબર, મહિલાઓને 200 દરેક ઘરના પરિવારને 200 વીજળી ફ્રી, મહિલાઓના ખાતામાં 2000 રૂપિયા જમા કરાવશે. આ ઉપરાંત ફ્રી બસ ટિકિટ, જે પણ અરવિંદ કેજરીવાલની બધી યોજના હતી બધી જ એમણે લાગુ કરી. બરાબર, કર્ણાટકમાં બીજી એક ડેવલપમેન્ટ એ થઈ છે કે ત્યાં યુથ ખાદર, બરાબર, ખાદર, તો એ ત્યાંના સૌથી પહેલા મુસ્લિમ સ્પીકર બન્યા છે, એમને યાદ રાખી લેજો. ઓકે, બસ આ 4-5 મુદ્દા તમે યાદ રાખો, અહીંથી તમારા પ્રશ્ન આવી જશે. ક્લિયર ને? ચાલો, તો અહીંયા 22મી ઓગસ્ટનો વિડીયો છે એ સમાપ્ત કરું છું. હા, તમને જીપીએસસીના બીજા વિષયો મારી પાસે જો સ્ટડી કરવાની ઈચ્છા થતી હોય તો જરાક નાનકડી કોમેન્ટ આપજો. બરાબર, તો હું એક નાનકડો પ્રયત્ન મારો આપીશ કે કરંટ અફેરની સાથે થોડાક એકાદ સબ્જેક્ટ છે હું તમને તૈયાર કરાવું, જેમ કે બંધારણ છે એ તૈયાર કરાવું, અથવા તો ઇતિહાસ તૈયાર કરાવું. બેમાંથી એકાદો વિષય છે કદાચ તૈયાર કરાવું. એટલે ઇકોનોમી મોટા ભાગનું છે, બરાબર, એ કરંટ રિલેટેડ જ પૂછતા હોય છે. કોઈક જ ક્વેશ્ચન, માની લો કે 10 ક્વેશ્ચન આવતા હોય ને, તો 10માંથી કદાચ 5 ક્વેશ્ચન તો કરંટ અફેરના હોય જ છે ઇકોનોમીમાંથી. આ મારું અત્યાર સુધીનું અનુમાન છે. ક્લિયર? તો જો બીજા વિશે સ્ટડી કરવાની ઈચ્છા થતી હોય તો એક નાનકડી કોમેન્ટ આપજો, અને આપણા વિડીયોઝ છે, બરાબર, તમારા મિત્રો સુધી શેર કરજો. તમે કોઈ લાઇબ્રેરીમાં સ્ટડી કરતા હોય, લાઇબ્રેરીમાં સજેસ્ટ કરો આપણા વિડીયોઝ. ક્લિયર? તો જેમ થોડાક વ્યુઅર્સ વધશે આપણા, એમ આપણને કંઈક ને કંઈક નવું આવવાની ઈચ્છા વધી જશે. ક્લિયર? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.